અરે ગાંડી તારા માટે ગમે ઈ બસ. પાક્કું મારા માટે ગમે તે કરી શકે હઉ તો આ માવા મૂકી દે. હું બોલી તું? તું આ માવા ખાવાનું મૂકી દે. હું શ્વાસ લેવાનું મૂકી દઉં, જમીન જાયદાદ ઘરેણા મૂકી દઉં, અને ગાંડી તું કે ને તો તારા હાટુ મારા જીવની આયરા મારું કાચું કાઢીને તારી સામે મૂકી દઉં, પણ આ માવો નહીં. એવું તો માવા ખાવાથી શું મળે તમને? શું હોય એમાં? અરે દુકાનની માલિપા જ્યારે હોપારીની દડીને હોળી વચારે મૂકી ધીમે ધીમે મલાઈની જેમ વેચાતા હોય, અને ઈ વેચરેલ હોપારીને 5 પીસના કાગળમાં મૂકી અને કાચી પાદરી સાથે પીળા પાવડરનો મંદ મંદ છંટકાવ કર્યો હોય, અને પછી બાબુની તોટીને લઈ અને એને ધીમેથી સીટલી ભરીને તોડી હોય, અને એના રગડાને હોપારી માથે રેડી અને હોપારીને નવરાવી હોય, પછી એને રબરની આંટી મારી અને નાના છોકરાને જેમ વાલતી માથે હાથ ફેરવતા હોય એમ લઘુગતિએ માવાને પાટીમાં રાખીને સોયડો હોય, અને ઈ સોડેલા માવા